जय हिंद दोस्तों, मैं निधि बेन चौहान। तो आज आपणे करवानुं छे क्वेश्चन नंबर 19। सौथी पहला रीड द क्वेश्चन। जय अने प्रफुल्ला सरखा प्रमाणमां नफो नुकसान वेचता एक भागीदारी पेढ़ीना भागीदारो छे। तारीख 31/3/17 ना रोजना काचा सरवैया अने वधारानी विगतो परथी पेढ़ीना वार्षिक हिसाबो तैयार करो। ओके, तो अहींया उधार बाकी अने जमा बाकी आपेली छे, 8 हवाला छे। ओके, तो 8 हवाला छे। तो हवे आपणे शुरू करिए सम सॉल्व। ओके, तो सौथी पहला नफा नुकसान वेचे छे। केवी रीते नफा नुकसान? सरखा प्रमाणमां वेचे छे। ओके, सरखा प्रमाणमां काचो सरवैयो आपेलो छे। सौथी पहला मूड़ी अने उपाड़, मूड़ी जमा होय अने उपाड़ उधार चालू खातामां, जेना चालू खातानी उधार बाकी छे। प्रफुल्लाना खातानी जमा बाकी छे। माल स्टॉक 1016 एटले सरुनो स्टॉक छे। खरीदी अने वेचाण माल परत एक हसे, खरीद परत बीजू हसे वेचाण परत। खरीद परत खरीदी थी उल्टू होय। खरीदी उधार होय, खरीद परत प्लस होय। वेचाण परत वेचाण थी उल्टू होय। वेचाण जमा होय, वेचाण परत उधार होय। रोकड़ अने बैंक बन्ने साइड छे एटले रोकड़ आपड़ी मिलकत छे। उधार बाकी दर्शावे ज्यारे बैंकनी अहीं प्लस बाकी हसे, एनो मतलब ओवरड्राफ्ट छे। मूड़ी देवा साइड आवशे, त्यारबाद हुंडियो, एक लेणी हुंडी बीजी देवी हुंडी। लेणी हुंडी मिलकत छे एटले उधार हसे, देवी हुंडी आपणी जवाबदारी छे। जमा बाकी दर्शावे छे भाड़ू 2017 સુધીનું મકાન અને મકાન પર ચાલુ વર્ષના ઘસારો, જો મકાન અને ઘસારો બંને છે, જો હવાલામાં ઘસારો શોધવાનો હશે તો આપણે આ બંનેનો પ્લસ કરી નાખશું અને જે નવી કિંમત મળશે તેના ઉપર ટકાની ગણતરી કરશું, અને જો હવાલામાં નહીં હોય તો મકાન મિલકત બાજુ લખશું। घसारो नफा नुकसान में उधार बाजू लखशू। त्यारबाद रेलवे नूर फर्निचर, फर्निचरनु वेचाण पण कर्यो छे। देवादार अने लेणदार, देवादार आपणी मिलकत छे उधार होय, लेणदार आपणी जवाबदारी छे जमा होय। पगार बीमा प्रीमियम घालखाद अने घालखाद परत प्रफुल्लानी लोन, प्रफुल्ला भागीदार छे, लोन आपी छे। કંઈ નહીં કહ્યું હોય તો 6%ના હિસાબે લોન પર વ્યાજ ગણશું। તારીખ પણ આપેલી છે તો એ પણ ધ્યાનમાં લેવાની છે। વેતન મજૂરી વટાવ, વેપાર ખર્ચ અને જાહેરાત ખર્ચ અને યંત્ર 31/12/16 રોજ વધારો 12,000, એટલે કે યંત્ર આપણા 52,000 છે, જે વર્ષ શરૂ થયો ત્યારે 40,000 હતા અને 31/12/16 આપણે 12,000 નવા યંત્ર ખરીદ્યા એટલે 52,000 થયા। હવાલા નંબર 1, હવે હવાલા નંબર 1 રીડ કરવાનું છે। સૌથી પહેલાં આખર સ્ટોકની ચોપડે કિંમત 60,000 છે, જેના 10% માલની બજાર કિંમત 20% ઓછી છે। 20% માલની બજાર કિંમત 10% ઓછી છે, જ્યારે બાકીના 42,000 માલની કિંમત 25% ઓછી આંકવામાં આવી છે। તો કેવી રીતે કરવાનું? જો આખર સ્ટોક આપ્યો છે 60, જો હું તમને અહીંયા શીખવાડું, 60,000 એના 3 હિસ્સા થશે। ઓકે, કેવી રીતે? સૌથી પહેલાં 60,000ના 10%, ઓકે, અને 20%, તો 10 × 20 = 30, અને ટકાવારી 100માં પૂરી હોય તો અહીંયા 17%। ઓકે, 10%, 20% અને 17%, તો 60,000ના 10% કેટલા થાય? 6,000। ઓકે, 6,000 થાય। હવે 6,000ના 20% એટલે 1200। ઓકે, 6,000ના 10% સોરી 6,000ના હવે 20%, કારણ કે
અહીંયા હવાલામાં આપેલું છે કે 60,000ના 60,000 છે જેના 10% માલની બજાર કિંમત 20% ઓછી છે તો 60,000ના 10% એટલે 6,000 અને 6,000ના 20% એટલે 1,200 ઓકે તો 60,000માંથી બાદ કરશું માઇનસ 1,200 તો આપણને મળશે 4,800 ઓકે તો બજાર કિંમત એન્ટ્રી કોણ સી રકમની જેની ચોપડે કિંમત બજાર કિંમત આ 6,000નો માલ બજારમાં વેચવા જાશું તો 6,000માં કોઈ ના આપે એટલે એન્ટ્રી કોણ સી રકમની કરવાનું બંનેમાંથી ઓછી હોય જેની 4,800 ત્યારબાદ આપણને કહ્યું છે 20% માલની બજાર કિંમત 10% ઓછી છે તો 6,000ના 20% એટલે 1,200 તો કેટલા થાય 6,000માંથી માઇનસ કરીએ 1,200 તો આપણને મળશે 4,800 એટલે અહીંયા રકમ લખવાની છે 4,800 બંનેમાંથી જો ઓછી છે તો ઓછી 6,000 ઓર 4,800માં બંનેમાં ઓછી છે 4,800 તો અહીંયા કિંમત આપણી થાય 4,800 રૂપિયા ઓકે હવે 60,000ના 20% કેટલા થાય 12,000 ઓકે 60,000ના 20% એટલે થાય 12,000 તો 12,000ના 10% 12,000ના 10% એટલે 1,200 બાદ કરો તો 12,000માંથી 1,200 બાદ કરો તો આપણને મળશે 10,800 ઓકે તો એ બાકી છે 10,000નો માલ એ બાકી છે હવે 17% તો 17% 60,000ના 17% એટલે 42,000 ઓકે 42,000ના 25% થાય 10,500 42,000ના 25% થાય 10,500 હજુ પહેલો હવાલો આપણે કરી રહ્યા છે તો 42,000ના 25% 10,500 બાદ કર દો તો બાદ કરીએ તો આપણને મળશે 31,500 ઓકે હવે આપણો આખર સ્ટોક છે કેટલો એન્ટ્રી કેટલાથી કરશું આ બંનેમાંથી ઓછા હોય જેથી એટલે 4,800 10,800 અને 31,500 આ ત્રણેયનો ટોટલ થશે 47,100 કેટલો થશે 47,100 ઓકે નો આખર સ્ટોક 47,100 તો મિલકત લેણા સાઈડ 47,100 મિલકત લેણા સાઈડ આખર સ્ટોક 47,100 ઓકે એટલે આપણી જો કેલ્ક્યુલેશન હતી એ બિલકુલ બરાબર છે અને બીજી અસર વેપાર ખાતામાં જમા સાઈડ આખર સ્ટોક 47,100 વેપાર ખાતામાં જમા સાઈડ ઓકે હવાલા નંબર 2 પહેલો હવાલો આપણો પૂરો થઈ ગયો હવે હવાલા નંબર 2 મૂડી પર 10% ચાલુ ખાતાની બાકી પર 9% અને ઉપાડ પર 12% લેખે વ્યાજ ગણવાનું છે ઓકે તો મૂડીની બાજુમાં આપણે 2 લખશું મૂડી અને ઉપાડ બંને સાથે આપેલા છે ચાલુ ખાતાની બાજુમાં પણ બે કારણ કે બીજો હવાલો એનાથી રિલેટેડ છે ઓકે જેને ચાલુ ખાતાની બાજુમાં જેને પગાર કાપીએ છીએ મહિનાના 700 હવાલા નંબર 3 જેને માસિક પગાર 700 લેખે આપવાનો છે જેમાં 4 માસનો પગાર તેમણે ઉપાડી લીધો છે જેનો સમાવેશ પગારમાં થયો છે તો જેને પગાર આપીએ છીએ મહિનાના 700 એટલે 12 મહિનાના કેટલા થાય 12 × 700 84,000 8,400 પણ એમાંથી 4 મહિનાનો પગાર એને ઉપાડી લીધો તો 4 × 7 એટલે 2,800નો એને ઉપાડ કરી લીધો તો પગારની બાજુમાં પગાર ક્યાં છે
પગારની બાજુમાં ત્રણ. ઓકે, હવે હવાલા નંબર ચાર. તારીખ 1/1/17 રોજ પ્રફુલ્લા વધારાની મૂડી તરીકે 20,000 લાવ્યા છે. તો જ્યારે વર્ષ શરૂ થયો તો મૂડી 1,20,000 હતી. જો અહીંયા પ્રફુલ્લા 1,40,000. ઓકે, તો જ્યારે વર્ષ શરૂ થયો તો પ્રફુલ્લાની મૂડી 1,20,000 હતી. ઓકે, અને જો ત્યારે વર્ષ 1/1/17 રોજ બીજા 20,000 મૂડી તરીકે લઈ આવી એટલે એની કુલ મૂડી થઈ 1,40,000. ઓકે, મૂડી પર વ્યાજ ગણતરી કરતી વખતે ધ્યાનમાં રાખવાનું છે. તો હવાલો મૂડી પર આવશે, મૂડી પર 4 લખવાનું. તો મૂડી પર અહીંયા 4 લખવાનું, બીકોઝ હવાલા નંબર 4 એનાથી રિલેટેડ છે. હવે હવાલા નંબર 5. હવાલા નંબર 5 શું કહેશે? જે દર માસની આખર તારીખે 1,000 ઉપાડ કર્યો છે, જ્યારે પ્રફુલ્લાએ તારીખ 1/10/16 રોજ ઉપાડ કર્યો છે. ઓકે, તો બંને અલગ અલગ તારીખે ઉપાડ કર્યો છે. જ્યારે કોઈ ભાગીદાર દર મહિનાની શરૂઆતમાં ઉપાડ કરે તો ઉપાડ પર વ્યાજની ગણતરી 78/12 મુજબ થાય, અને જો આખરમાં ઉપાડ કરે તો 66/12 મુજબ વ્યાજ ગણાય. તો 66/12 પ્રમાણે કરશું. પાંચમો હવાલો ઉપાડ પર છે, તો ઉપાડની બાજુમાં 5 લખવાનું. ઉપાડની બાજુમાં અહીંયા 5 લખવાનું. ઓકે, હવાલા નંબર 6. હવે હવાલા નંબર 6, યંત્રો પર 9% તથા ફર્નિચર પર 5% લેખે ઘસારો ગણવાનો છે. તો યંત્રની બાજુમાં હવાલા નંબર 6, તો યંત્રની બાજુમાં 6 અને ફર્નિચરની બાજુમાં 6. ઓકે, હવાલા નંબર સાત, પ્રફુલ્લા તારીખ 1/12/16 રોજ અંગત વપરાશ માટે 2,000 માલ લઈ ગયેલ, જેની વેચાણ નોંધમાં 2,400 નોંધ થઈ ગઈ છે. અંગત વપરાશ માટે એટલે ઉપાડ, 2,000 માલ પ્રફુલ્લા ઘરે લઈ ગઈ એટલે એનો ઉપાડ થયો, અને આપણે ઉપાડમાં એન્ટ્રી કર્યાને બદલે ક્યાં કરી નાખી? વેચાણ નોંધમાં કરી નાખી. તો ઉપાડમાં એન્ટ્રી કરશું, ઉપાડમાં પ્લસ થશે, વેચાણમાંથી બાદ થશે. બે અસર હજુ થશે. કઈ થશે? એના સિવાય જ્યારે પણ ધંધામાંથી વેચાણ સિવાય કોઈ પણ રીતે માલ જાય, ઉપાડથી માલ જાય, ચોરીથી માલ જાય, આગથી માલ બળી જાય, નમૂનાથી માલ જાય, ત્યારે ખરીદીમાં થી બાદ કરવું પડશે. વેચાણમાંથી માઇનસ થયું એટલે દેવાદારમાંથી પણ બાદ કરવું પડશે. 4 અસરો આવશે ઉપાડ પર, તો 7 વેચાણ પર. વેચાણ પર નંબર 7 આપણે લખવું પડશે. વેચાણ, કોઈ વાત નહીં, બાદમાં કરી લઈએ. 7 ખરીદી ઉપર, 7 દેવાદાર ઉપર, 7 ખરીદી અને દેવાદાર પર, પણ દેવાદાર પર 7. ઓકે, ખરીદી 7. તો લાસ્ટ હવાલો શું છે? 2,400 એક દેવાદાર નાદાર જાહેર થતાં તેમની પાસેથી રૂપિયે 40 પૈસા લેખે ડિવિડન્ડ મળી શકે તેમ છે. રૂપિયા 40 પૈસાનું મતલબ 40%. 2,400 રૂપિયા આપણે આપણા એક ગ્રાહક પર માંગતા હતા, 40% રૂપિયા આપશે એનો મતલબ 60% આપણને નહીં મળે, જે આપણી ઘાલખાદ છે. તો ઘાલખાદ ઉપર 8 અને દેવાદાર ઉપર પણ 8. ઘાલખાદ ઉપર 8, દેવાદાર ઉપર પણ 8. ઘાલખાદ, ઓકે, 8 અને દેવાદાર ઉપર પણ 8. ચલો, સૌથી પહેલાં એન્ટ્રી ક્યાંથી શરૂ કરશું? મૂડી ખાતા, ઉપાડ અને ચાલુ ખાતાની બાકીઓ. પહેલાં મૂડી ખાતા
में 1 લાખ અને 1,40,000 એટલે ચાલુ ખાતામાં, પાકા સરવૈયામાં સ્થિર મૂડી ખાતા જે 1 લાખ, પ્રફુલ્લા 1,20,000 અને પ્લસ વધારો 1/1/17 રોજ પ્રફુલ્લા 20,000ની વધારાની મૂડી લઈ આવી, તો 1,20,000 પ્લસ 20,000 એટલે 1,40,000 અને બંનેની મૂડીનો ટોટલ 2,40,000. તો પાકા સરવૈયામાં મૂડી દેવા સાઈડ. ઓકે, મૂડી હંમેશા જમા હોય, કારણ કે આપણને કહ્યું છે હવાલા નંબર 4, 20,000 વધારાની મૂડી કઈ તારીખે આવી? 1/1/17 રોજ. ઓકે, 1/1/17 રોજ. તો રોકડ ખાતે લખવાનું અથવા બેંક ખાતે લખાય. તો પ્રફુલ્લાની મૂડી 1,40,000 થઈ ગઈ. મૂડી પર વ્યાજ તારીખ પ્રમાણે ગણવાનું છે. ત્યારબાદ ઉપાડ અને ચાલુ ખાતા. પહેલાં હંમેશા ચાલુ ખાતાની બાકી લખાય. તો ચાલુ ખાતા, જેની ઉધાર બાકી, પ્રફુલ્લાની ઉધાર બાકી, જેની ઉધાર બાકી 12,000 અને પ્રફુલ્લાની જમા બાકી 4,000. ઓકે, પ્રફુલ્લાની જમા બાકી 4,000 અને જેની ઉધાર બાકી 12,000. 1/1/16 બાકી આગળ લાવ્યા, 12,000 પ્રફુલ્લા 4,000. હવે ઉપાડ લખવાનું છે. ઉપાડ ખાતે જે ઉપાડ કરે છે દર મહિનાની આખરે 1,000 રૂપિયા. દેવ ઉપાડ ખાતે 12,000 છે, બીકોઝ દર મહિનામાં 1,000 રૂપિયા ઉપાડ કરે છે, તો 12 મહિનાના 12,000 ઉપાડ ખાતે 12,000. ઓકે, કુલ ઉપાડ 12,000, પ્રફુલ્લાનો ઉપાડ 16,000, પ્રફુલ્લાનો ઉપાડ 16,000, 1/10/16 ઉપાડ ખાતે 16,000 પ્રફુલ્લા. ઓકે, પ્રફુલ્લા ઉપાડ કર્યો છે. તો અલગ અલગ લખવાનું. ઉપાડ ખાતે 16,000, હજુ પણ પ્રફુલ્લા 2,000 રૂપિયાનો અંગત વપરાશ માટે ઉપાડ કર્યો છે. તો ઉપાડ ખાતે માલ 1/12/16 રોજ ઉપાડ ખાતે માલ 2,000 પ્રફુલ્લા કર્યો છે એટલે પ્રફુલ્લાના ખાનામાં. ઓકે, ઉપાડ ખાતે માલનો ઉપાડ કરે છે એટલે ખરીદીમાંથી બાદ કરવા પડશે 2,000. ખરીદી આવશે ત્યારે એન્ટ્રી કરશું. તો મૂડી, ઉપાડ અને ચાલુ ખાતાની બાકી લખી લીધી છે. હવે વ્યાજની ગણતરી કરવાની છે. હવાલા નંબર 2. હવાલા નંબર 2 શું કહે છે? મૂડી પર 10%, ચાલુ ખાતાની બાકી પર 9% અને ઉપાડ પર 12% લેખે વ્યાજ ગણવાનું છે. તો મૂડી પર 10% વ્યાજ, જેની મૂડી 1 લાખ અને પ્રફુલ્લાની મૂડી 1,40,000, 1 લાખના 10% 10,000, 1 લાખના 10% 10,000. ઓકે, પ્રફુલ્લાનો વ્યાજ 1,20,000ની એની મૂડી આખા વર્ષ માટે રહી છે. તો એ 20,000ના 1,20,000ના 10% એટલે 12,000 અને 20,000 વધારાની મૂડી લઈ આવી 1/1/17 લાવી, તો 3 મહિનાનો 20,000 રૂપિયા પર વ્યાજ. તો 20,000ના 10% એટલે 20,000ના 10% 2,000. ઓકે, પણ 3 મહિનાના છે તો ગુણ્યા 3/12 એટલે 500. ઓકે, 3 મહિનાનો વ્યાજ કેટલો થયો? 500. 12,000 પ્લસ 500, તો 12,500 પ્રફુલ્લાને વ્યાજ મળશે મૂડી પર વ્યાજ. ઓકે, ની બે અસરો પેઢી ભાગીદારને ચૂકવે, તો પેઢી માટે ખર્ચ છે. શું છે? પેઢી માટે ખર્ચ છે. નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ, નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર સાઈડ, મૂડી પર વ્યાજ 10%, જે 10,000, પ્રફુલ્લા 12,500, બંનેનો ટોટલ 22,500. ઓકે, પેઢી ભાગીદારને ચૂકવે છે, તો પેઢી માટે ખર્ચ એટલે ઉધાર સાઈડ. મૂડી પર વ્યાજ જય અને પ્રફુલ્લા, જય બરાબર 10,000,
પ્રફુલ્લા 12,500 બીજી અસર ચાલુ ખાતામાં જમા સાઈઠ મૂડી પર વ્યાજ ખાતે જયનો 10,000 અને પ્રફુલ્લાનો 12,500 કારણ કે ભાગીદાર માટે આવક છે એટલે ચાલુ ખાતામાં જમા સાઈડ ઓકે હવે ઉપાડ પર વ્યાજની એન્ટ્રી કરવાની છે હવાલા 2 ઉપાડ પર 10% વ્યાજ ગણવાનું છે તો ચાલુ ખાતામાં જે મુજબ તારીખ છે એ પ્રમાણે ગણતરી કરશું 12% જેનો ઉપાડ 12,000 જેનો ઉપાડ 12,000 હતો અને કેવી રીતે કરે છે દર મહિનાની આખરે અને માસિક ઉપાડ 1,000 છે તો વ્યાજ માસિક ઉપાડ પર ગણવાનું છે તો 1,000 × 1,000 × 12,100 × 66/12 તો આપણને મળશે 660 ઉપાડ પર વ્યાજ જેનો ઉપાડ પર વ્યાજ ભાગીદાર પેઢીને ચૂકવે તો પેઢી માટે આવક છે તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઈડ ઓકે જેનો વ્યાજ 660 નફા નુકસાન ખાતામાં પ્લસ સાઈડ ભાગીદાર માટે ખર્ચ છે તો ચાલુ ખાતામાં ઉધાર સાઈડ ઉપાડ પર વ્યાજ 660 જેનો ઓકે 31/3/17 ઉપાડ ખાતે જેનો 660 હવે પ્રફુલ્લાનો વ્યાજ 1/10/16 ના 16,000 ઉપાડ કર્યો છે તો 1/10/16 એટલે કેટલા મહિના થયા 10મો 11મો 12મો 1 2 3 એટલે 6 મહિનાનો વ્યાજ આપશે તો કેવી રીતે ફાઇન્ડ કરવાનું 16,000 × 12/100 × 6/12 તો આપણને મળશે 960 6 મહિનાનો પ્રફુલ્લાનો વ્યાજ 660 એના સિવાય 1/12/16ના રોજ અંગત વપરાશ માટે 2,000નો ઉપાડ કર્યો છે તો 1/12/16 તો 2,000 × 12/100 કારણ કે 12% × 4 મહિનાનો વ્યાજ લાગશે ને બીકોઝ 12 1 2 3 તો 4 મહિના થયા તો 4/12 એટલે આપણને મળશે 80 તો 960 + 80 1,040 કેટલા થયા 1,040 તો પ્રફુલ્લા 1,040 પેઢીને વ્યાજ ચૂકવશે ઉપાડ પર તો પેઢી માટે આવક છે એટલે જમા સાઈડ પ્રફુલ્લા 1,040 બંનેનો ટોટલ 1,700 ઓકે તો પ્રફુલ્લાનો ઉપાડ પર વ્યાજ ચાલુ ખાતામાં ઉધાર સાઈડ બીજી અસર નફા નુકસાન ખાતામાં પ્લસ સાઈડ 660 અને 1,040 ટોટલ 1,700 હવે ચાલુ ખાતાનો વ્યાજ હવાલા જેની ઉધાર બાકી છે 12,000 અને પ્રફુલ્લાની જમા બાકી છે 4,000 ચાલુ ખાતાનો વ્યાજ જેની ઉધાર બાકી 12,000 તો 9% વ્યાજ આપવાનું છે તો 12,000 ના 9% પ્રફુલ્લાની જમા બાકી છે 4,000 પ્રફુલ્લાની જમા બાકી છે એનો મતલબ પ્રફુલ્લાને વ્યાજ મળશે પેઢી ચૂકવશે પેઢી માટે ખર્ચ પ્રફુલ્લા માટે આવક છે તો નનુફા ખાતામાં ઉધાર સાઈડ પેઢી માટે ખર્ચ છે નનુફા ખાતામાં ઉધાર સાઈડ ચાલુ ખાતા પર 9% વ્યાજ પ્રફુલ્લા કેટલા થયા એટલે ચાલુ ખાતાનો વ્યાજ પ્રફુલ્લા 360 કેવી રીતે ચાલુ ખાતા પર 9% વ્યાજ તો 4,000 ના 9% એટલે 360 જો 4,000 ના 9% 2 0 4 9 360 ઓકે 4,000 ના 9% એટલે 360 પ્રફુલ્લાનો વ્યાજ હવે બીજી અસર ચાલુ ખાતામાં જમા સાઈડ ચાલુ ખાતા પર વ્યાજ 360 પ્રફુલ્લાના ખાનામાં ઓકે 360 હવે જેની ઉધાર બાકી છે તો જે વ્યાજ ચૂકવશે પેઢીને પેઢી માટે આવક છે અને જે માટે ખર્ચ નફા નુકસાન ખાતામાં પ્લસ સાઈડ ચાલુ ખાતાનું વ્યાજ જે 1,080 અને જે માટે ખર્ચ છે તો ચાલુ ખાતામાં ઉધાર સાઈડ ચાલુ ખાતાનો વ્યાજ 1,080 ચાલુ ખાતા પર વ્યાજ 1,080 જે
पेढ़ी ने चूकवशे। ओके 1080 तो पेढ़ी माटे आवक छे चालू खाता पर 9% ब्याज जे 1080। ओके 12000 एनी उधार बाकी हती तो 12000 ना 9% एक हज़ार अस्सी चालू खाता पर 9% ब्याज जे 1080। ओके जे पेढ़ी ने चूकवशे तो पेढ़ी माटे आवक अने जे माटे खर्च तो उधार साइड। ओके माल स्टॉक सरुनो स्टॉक व्यापार खाता में उधार साइड 60000। हवे सरुनो स्टॉक छे 60000 तो व्यापार खाता में उधार साइड माल स्टॉक 60000 एटले सरुनो स्टॉक। ओके 60000 त्यारबाद कह्युं छे खरीदी अने वेचाण खरीदी उधार होय अने खरीद परत छे 12000 तो खरीद परत प्लस होय 2,00,000 माइनस 12000 अने सातमो हवालो पण छे व्यापार खाता में उधार साइड खरीदी 2000 माइनस खरीद परत 12000 એટલે 188000 ખરીદી 2,00,000 અને આમાંથી બાદ કરવાની ખરીદ પરત તો ખરીદ પરત કેટલી છે 12000 તો 2,00,000માંથી 12000 બાદ કરવાનું એટલે આપણને મળશે 188000 માઇનસ જ્યારે પણ વેચાણ સિવાય ધંધામાંથી માલ જાય હવાલા નંબર 7 છે તો ખરીદીમાંથી બાદ કરવું પડે। ઓકે એટલે અહીંયા અંગત વપરાશ માટે ઉપયોગ માટે લઈ ગયેલ માલ 2000 તો 188000 માઇનસ 2000 એટલે આપણને મળશે 186000 તો હવે ખરીદી થઈ ગઈ 186000ની। ઓકે 4 અસર છે સાતમા હવાલાની વેચાણમાં પ્લસ હોય 380000 અહીંયા આપણને વેચાણ આપો છે 380000 માઇનસ અંગત ઉપયોગ માટે લીધેલ માલ તો કેટલો અને વેચાણ પરત ઉધાર હોય 7000 વેપાર ખાતામાં પ્લસ સાઇડ વેચાણ 380000 માઇનસ ઉપાડ વેચાણ નોંધ 2400 માઇનસ કરવાની છે વેચાણ નોંધ 2400 તો આપણને મળશે 317600 લખાઈ ગયા છે એનો જો ઉપાડ કર્યો તો એના વેચાણમાંથી બાદ કરશું 380000 માઇનસ 2400 તો 317600 હવે વેચાણ પરત 7000 તો વેચાણ પરત બાદ કરવાની તો આપણને મળશે 317600 ઓકે હજુ એક અસર દેવાદાર પર આવશે રોકડ અને બેંક 3700 અને 15750 બરાબર પાકા સરવૈયા મિલકત સાઇડ રોકડ સિલ્લક 3700 પાકા સરવૈયામાં મિલકત સાઇડ શું લખવાનું છે રોકડ અને બેંક 3700 રોકડ 3700 ઓકે અને 15750 શું છે પાકા સરવૈયામાં મિલકત સાઇડ રોકડ સિલ્લક 3700 બેંક ઓવરડ્રાફ્ટ મૂડી દેવા સાઇડ 15750 જો બેંક ઓવરડ્રાફ્ટ 15750 મૂડી દેવા સાઇડ હુંડીઓ ઉધાર છે લેણી હુંડી પ્લસ છે દેવી હુંડી 18000 અને 14000 તો લેણી હુંડી મિલકત સાઇડ લેણી હુંડી મિલકત સાઇડ 18000 ઓકે અને દેણી હુંડી 14000 મૂડી દેવા સાઇડ શું દેવી હુંડી મૂડી દેવા સાઇડ 14000 ઓકે દેવી હુંડી દેવા સાઇડ 14000 નેક્સ્ટ ભાડું આપણો વર્ષ પૂરો થાય 31/3/17 અને ભાડો ચૂકવવાનો છે ફરવરી સુધીનો એનો મતલબ એક મહિનાનો ભાડો હજી આપણે ચૂકવવાનો બાકી છે તો એક મહિનાનો કેટલો થશે 22000 ભાગ્યા 11 એટલે 2000 એક મહિનાના થયા નફા નુકસાનમાં ઉધાર
साइड, नफा नुकसान में उधार साइड भाड़ू, भाड़ू 22,000 प्लस चुकवाना बाकी छे 2,000, एटले टोटल थया 24,000 भाड़ू, 24,000 बीजी असर पाका सरवैया में देवा साइड, पाका सरवैया में चुकवानू बाकी भाड़ू 2,000, ओके 2,000, त्यारबाद मकान 1,20,000 अने मकान पर घसारो 12,000, तो मकान मिलकत साइड लखशू अने मकान पर घसारो नफा नुकसान में उधार साइड, ओके मिलकत साइड मकान 1,20,000, मिलकत मकान 1,20,000, ओके घसारो नफा नुकसान में उधार साइड मिलकत साइड 1,20,000। त्यारबाद रेलवे नूर 5,300, रेलवे नूर वेपार खाता में उधार साइड 5,300, वेपार खाता में उधार साइड रेलवे नूर 5,300। नेक्स्ट फर्नीचर 84,600, जेमाथी वेचाण कर्यू छे 14,600 नू, एना ऊपर हवालो पण छे छठो हवालो, मिलकत बाजू 84,600, आपणी मिलकत छे फर्नीचर, मिलकत बाजू फर्नीचर 84,000, फर्नीचर 84,600 फर्नीचर माइनस वेचाण 14,600, माइनस करवू पड़े वेचाण 14,600, एटले फर्नीचर थयो 17,000 नो, ओके। हवे एना पर घसारो गणवानु छे, घसारो 5%, फर्नीचर वर्ष शुरू थयो त्यारे आपड़ा पासे 84,600 नो फर्नीचर हतो, जेमाथी 14,600 नो फर्नीचर वेची नाख्यो, एटले आपड़ा पासे 17,000 नो फर्नीचर हजू छे, ए आखा वर्ष आपणने यूज कर्यो छे, तो एना ऊपर 5% गणवाना छे घसाराना, तो 17,000 × 5/100 एटले 3,500, ठीक है। अने आ जे फर्निचर 14,600 नो आपणे वेची दीधो 1/10/16, तो एनो मतलब आपणो वर्ष शुरू थयो 1/4/1 अप्रैल थी, त्यारथी शुरू करीने 1/10 सुधी तो फर्निचरनो यूज आपणे कर्यो छे, तो 14,600 नो फर्निचर तो केटला महीना थाय, चौथो पांचो छठो सातवो आठवो नवमो, एटले 10મા મહિનાની પહેલી તારીખ વેચી નાખ્યો, એટલે 10મા ના ગણાય, તો 6 મહિના આપણને 14,600 નો ફર્નિચર વાપર્યો છે, તો 6 મહિનાનું ઘસારો ગણવો પડે, તો 14,600 ના 5%, એટલે 14,600 × 5/100 × 6/12 એટલે 365, તો 3,500 + 365 3,865 નો ઘસારો, જો વધારો ઘસારો 3,000, વેચાણ 3,865 નો ઘસારો, એટલે 17,000 - 3,865 તો આપણને મળશે 66,135, ઓકે 66,135 નો ફર્નિચર હજુ આપણે પાસે છે। હવે ઘસારાની બીજી અસર નફા નુકસાન ખાતામાં ઉધાર સાઈડ પછી આપશું। દેવાદાર અને લેણદાર, દેવાદાર આપણી મિલકત છે, પાકા સરવૈયા મિલકત સાઈડ 48,000, દેવાદાર, દેવાદાર 48,000, ઓકે હવાલા છે 7મો અને 8મો હવાલો, દેવાદારમાંથી બાદ કરવું પડશે 2,400, દેવાદારમાંથી બાદ કરવું પડશે 2,400, ભૂલથી નોંધેલ, તો દેવાદારમાંથી બાદ કરવું પડશે 48,000 - 2,400 એટલે 45,600, ઓકે ઉપાડ 45,600, આઠમા હવાલા 2,400 ના 60% એટલે 1,440 રૂપિયા ન મળે, જે આપણી ઘાલખાદ કહેવાય, તો માઇનસ હવાલાની ઘાલખાદ 1,440, તો 45,600માંથી 1,440 બાદ કરીએ તો આપણને મળશે 44,160। બીજી અસર ઘાલખાદની નફા નુકસાન ખાતામાં ઘાલખાદનો આખો સ્ટેપ, ઘાલખાદ, ઘાલખાદ કાચા સરવૈયાની 1,000 + ઘાલખાદ હવાલાની
1440 એટલે ઘાલખા થઈ 2440 ઓકે હવે ઘાલખાદ પરત 2000 નફા નુકસાનમાં જમા 60 ઘાલખાદ પરત 2000 નફા નુકસાનમાં જમા 60 ઘાલખાદ હવે લેણદાર બાકી છે પાકા સરવૈયામાં દેવા 60 લેણદાર પાકા સરવૈયામાં લેણદારો 16800 ત્યારબાદ પગાર 2000 નફા નુકસાન ખાતામાં ઉધાર 60 પગાર નફા નુકસાનમાં ઉધાર 60 20000 ઓકે પગાર 20000 હવાલો છે ત્રીજો હવાલો મહિને 700 તો 12 મહિનાનો 84 થાય જેને પગાર મળે છે જેમાંથી 4 મહિનાનો એને ઉપાડી લીધો કેટલા થાય 2800 એને પગાર ઉપાડી લીધો જેની નોંધ પગારમાં થઈ ગઈ છે તો પગારમાંથી 2800 બાદ કરવા પડશે માઇનસ નફા નુકસાન ખાતામાં પગાર જેનો પગાર 20000 પગાર 20000 જેનો પગાર માઇનસ 2800 તો 17200 ઓકે અને જેને પગાર મળે છે જ્યારે ભાગીદારને પગાર મળે તો નફા નુકસાન ફાળવણી ખાતામાં એન્ટ્રી થાય ઓકે પગાર મળે છે જેનો પગાર પેઢી આપે છે જેને હે ને તો પેઢી માટે ખર્ચ થયો તો પગાર જે 700 × 4 એટલે 2800 પ્લસ ચૂકવવાનો બાકી 4 મહિનાનો એને લઈ લીધું છે પ્લસ ચૂકવવાનો બાકી 8 મહિનાનો તો 5600 તો એટલે પગાર થયો 8400 ઓકે 4 મહિનાનો પગાર જે એ ઉપાડી લીધો છે પેઢી એ ચૂકવી દીધું છે હવે 8 મહિનાનો બાકી રહ્યો 5600 હજી બાકી છે તો ચાલુ ખાતામાં માત્ર 5600ની એન્ટ્રી થશે ચાલુ ખાતામાં પગાર ખાતે 5600 જેન ઓકે હવે વીમા પ્રીમિયમ નફા નુકસાનમાં 5700 નફા નુકસાનમાં 5700 વીમા પ્રીમિયમ 5700 ઓકે અગાઉથી ચૂકવેલ જોશું કયું છે 5700માં 3600નો એક વીમા પ્રીમિયમ એવો છે કે જો પૂરો થાય છે 30/6/17ના વીમા પ્રીમિયમ 12 મહિનાના માટે હોય 3600નો વીમા પ્રીમિયમ 30/6/17ના પૂરો થાય છે અને આપણો વર્ષ પૂરો થાય છે 31/3/17ના એટલે નેક્સ્ટ યરના 3 મહિનાનો 4-5-6 આવતા વર્ષના 3 મહિનાનો વીમા પ્રીમિયમ આપણે ચાલુ વર્ષમાં ચૂકવી દીધો છે એનો મતલબ અગાઉથી ચૂકવ્યો છે તો 3600ના 3 મહિનાનો તો 3600×3/12 તો 900 રૂપિયા થયા તો 900 રૂપિયા અગાઉથી ચૂકવેલ છે જે વીમા પ્રીમિયમમાંથી બાદ કરશું તો 5700-900 એટલે 4800 જો અગાઉથી ચૂકવેલ છે તો 5700-900 એટલે 4800 ઓકે બીજી અસર પાકા સરવૈયામાં મિલકત બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 900 રૂપિયા મિલકત લેણા 60 વીમા પ્રીમિયમ 900 પ્રફુલ્લાની લોન 20000ની 1/10/16ના એને આપી છે પાકા સરવૈયામાં મૂડી દેવા 60 પ્રફુલ્લાની લોન 20000 ઓકે અને જ્યારે કોઈ ભાગીદાર લોન આપતો હોય તો એના ઉપર વ્યાજની ગણતરી થાય તો 6% 20000ના 6% એટલે 1200 એને લોન 1/10/16ને આપી છે એટલે 6 મહિનાનો વ્યાજ ગણવાનું છે તો 12 મહિનાનો 1200 તો 6 મહિનાનો 600 લોન પર ચૂકવવાનો બાકી વ્યાજ મૂડી દેવા 600 ચૂકવવાનું બાકી પ્રફુલ્લાની લોનનું વ્યાજ 600 રૂપિયા નફા નુકસાનમાં ઉધાર સાઈડ પ્રફુલ્લાની લોનનું 6% વ્યાજ 600 ઓકે વ્યાજ 600 વેતન મજૂરી 11000 વેપાર ખાતામાં આવશે વેતન
मजूरी 11,000, वेपार खाता में आवशे वेतन मजूरी 11,000। उधार साइड त्यारबाद वटाव 650 अने 850 उधार छे, ए आपेल वटाव छे। तो नफा नुकसान में उधार साइड, नफा नुकसान में उधार साइड वटाव, वटाव 650 अने नफा नुकसान में जमा साइड वटाव 850। त्यारबाद वेपार खर्च 1,050 नफा नुकसान में आवशे। वेपार खर्च 1,050 ओके, नफा नुकसान में आवशे। उधार साइड जाहेरात खर्च 8,000, जाहेरात खर्च 8,000 अने लास्ट पॉइंट यंत्र 52,000 ना छे। आज ए वधारो थयो एना थी पहला यंत्र हता वर्ष शुरू थयो त्यारे 40,000 ना हता, 31,200 ने नवा लीधा एटले छेले 52,000 ना थया। तो मिलकत साइड पाका सर्वैया में यंत्रों, मिलकत साइड पाका सर्वैया में यंत्रों 40,000 ओके, प्लस वधारो 12,000, वधारो थयो 31,200 ना रोज, तो एटले 40,000 प्लस 12,000 एटले 52,000। माइनस घसारो, छठो हवालो छे 9% 40,000 ना यंत्र आखा वर्ष आपणने पासे हता, तो 40,000 ना 9% एटले 3600, જ્યારે 12,000ના વધારાના યંત્ર આપણે કઈ તારીખે ખરીદા, 31/12/16 તો પહેલો બીજો ત્રીજો એટલે 3 મહિના, તો 12,000ના 9% ગુણ્યા 3/12 બીકોઝ 3 મહિનાનો વ્યાજ આપણે શોધવું પડશે, તો 270, 3 મહિનાનો વ્યાજ થયો 270 પ્લસ 3600 એટલે 3,817, માઇનસ ઘસારો 9%, 3,817, તો 52,000માંથી ઘસારો બાદ કરીએ એટલે આપણને મળશે 48,130। હવે બધા જ ઘસારાની બીજી અસર બાકી છે, તો નફા નુકસાન ખાતામાં ઘસારો, ઘસારો મકાન 12,000, યંત્રો 3,817 અને ફર્નિચર 3,865, બધાનું ટોટલ 19,735 ઓકે। ઘસારાની બીજી અસર બાકી છે નફા નુકસાન ખાતામાં ઘસારો, સૌથી પહેલાં મકાન પર ઘસારો એટલે એન્ટ્રી વેપાર ખાતામાં પ્લસ સાઇડ, બીજી અસર મિલકત સાઇડ આકર સ્ટોક 47,700। હવે અકાઉન્ટ ક્લોઝ વેપાર ખાતું, સૌથી પહેલાં વેપાર ખાતું તો પ્લસ સાઇડ 4,17,700, બંને સાઇડ લખવાના, ઉધાર સાઇડ બાદ કરવાની, તો આપણને મળશે 1,55,400। આ છે આપણો કાચો નફો, કાચો નફો ક્યાં ટ્રાન્સફર કરવાનું, નફા નુકસાન ખાતામાં જમા સાઇડ, વેપાર ખાતે કાચો નફો 1,55,400 ઓકે। તો નફા નુકસાન ખાતામાં પ્લસ સાઇડ, કઈ સાઇડ મોટી છે, પ્લસ સાઇડ મોટી છે, પ્લસ સાઇડ મોટી છે, તો ટોટલ કરો તો ટોટલ આવશે 1,58,250, બંને સાઇડ લખવાના, ઉધાર સાઇડ બાદ કરવાની એટલે આપણને મળશે 79,775। તો આ છે આપણે ચોખ્ખો નફો, જો આપણે ટ્રાન્સફર કરવાનું છે, નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઇડ, ચોખ્ખો નફો 79,775 ઓકે। હવે જમા સાઇડ મોટી છે, નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા સાઇડ મોટી છે 82,555, બંને સાઇડ લખવાના, ઉધાર સાઇડ બાદ કરવાની, તો આપણને મળશે 51,295, જે છે આપણો વહેંચણી પાત્ર નફો, જો આપણે સરખા પ્રમાણમાં વેચવાનું છે, તો અહીંયા સરખા પ્રમાણમાં 25,648 અને 25,647, જેના 25,648 પોઈન્ટમાં આન્સર આપણે નહીં લેવાનું, એટલે જેને 50 પૈસા એક્સ્ટ્રા આપી દીધા અને પ્રફુલ્લાને 50 પૈસા કમ આપી દીધા ઓકે। હવે આ નફો 25,648 અને 25,647 બંનેની આવક છે, તો
चालू खाता में जमा साइड नफा नुकसान फाळवणी खातो 25648 અને 25647 હવે બંનેના ટોટલ કરવાના ઉધાર સાઈડ માઇનસ કરવાના વેચની પાત્ર નફો જેને પ્રફુલ્લા વચ્ચે વેચવાનું છે કેવી રીતે સરખા પ્રમાણમાં અને પ્રફુલ્લાના પાકા સરવૈયામાં ટોટલ હવે બંને સાઈડ ટોટલ કરવાની તો જેનો ટોટલ 41248 बन्ने साइड लखवाना उधार साइड माइनस करवानी तो आपने मल से 15508 बाकी आगड़ लई गया एवी रीते प्रफुल्ला नी टोटल करवानी तो आपने मल से 42507 बन्ने साइड लखवाना ओके उधार साइड बात करवानी आपने मल से 23467 बाकी आगड़ लई गया 31370 ओके हवे पाका सरवैयानो टोटल तो पाका सरवैयानो टोटल 348125 अने 348125 तो सम थयो पूरो मिलते हैं अगले क्वेश्चन के साथ अगली वीडियो में जय हिंद जय भारत।